નમસ્તે દર્શક મિત્રો, મેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરીએ નજર આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદ ખાતે યોજાનારા 8મા ફ્લાવર શોની ચાલી રહી છે અંતિમ તૈયારીઓ. વેદાંત વિહાર ઇસનપુર દ્વારા વાર્ષિકોત્સવ 2020નું નયા ભારત થીમ પર આયોજન. વર્ષ 2020ની વધામણી કરવા માટે અમદાવાદ ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં ઠંડીનો ચમકારો, શહેરીજનો ગરમ વસ્ત્રોની ખરીદી કરવા ઉમટ્યા. હવે જોઈએ સમાચાર વિગતવાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે યોજાનારા 8મા ફ્લાવર શોના પૂર્વ તૈયારીના આયોજન રૂપે કામ ચાલી રહ્યું છે. તો જોઈએ વિશેષ અહેવાલ. અમદાવાદ ખાતે યોજાનારા 8મા ફ્લાવર શોની ચાલી રહી છે અંતિમ તૈયારીઓ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. એએમસી દ્વારા આ વર્ષે યોજાનારા 8મા ફ્લાવર શો 4 જાન્યુઆરીથી ખુલ્લો મુકાશે, જે 20 જાન્યુઆરી સુધી ચાલશે. અમદાવાદ ખાતે સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આયોજિત થનારા આ ફ્લાવર શોને 4 જાન્યુઆરીએ ખુલ્લો મૂકવામાં આવનાર હોય છેલ્લી સમયની તૈયારીઓ ચાલી રહી છે. વિવિધ સ્કલ્પચર અને ગાર્ડનને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. આ વર્ષે 16 દિવસ માટે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોમવારથી શુક્રવાર 20 રૂપિયા જેને શનિ અને રવિવાર 50 રૂપિયા એન્ટ્રી ફી રાખવામાં આવી છે. ફ્લાવર શો જોવા માટે દર વર્ષે 10 લાખથી વધુ લોકો મુલાકાતે આવે છે. વેદાંત વિહાર ઇસનપુર દ્વારા વાર્ષિકોત્સવ 2020નું નયા ભારત થીમ પર આયોજન. વેદાંત વિહાર ઇસનપુર દ્વારા વાર્ષિકોત્સવ 2020નું નયા ભારત થીમ પર આયોજન તારીખ 2 જાન્યુઆરી 2020ના રોજ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધારે વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. નયા ભારત થીમ અંતર્ગત અત્યારના સમયમાં ચાલી રહેલા આર્ટિકલ 370 ભારત સ્કિલ ઇન્ડિયા પુલવામા અટેક તેમજ રામ મંદિરના મુદ્દા પર વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ અને નાટક અંતર્ગત દર્શાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ શ્રી અનિલભાઈ શુક્લ સાથે શ્રીમતી જ્યોતિબેન શુક્લ, શ્રીમતી ઋત્વીબેન વ્યાસ, ડોક્ટર ધારિણીબેન શુક્લ, શ્રી રશ્મિકાંત જોશી અને શ્રી અજીત જોશી ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોનો જુસ્સો વધાર્યો હતો. મારું નામ રશ્મિકાંત જોશી, ઈશનપુરમાં વેદાંત વિદ્યા વિહાર સ્કૂલમાં પ્રિન્સિપલ છું. અમારી વેદાંત વિદ્યા વિહાર સ્કૂલ દર વર્ષે એક સમાજમાં સારો સંદેશ જાય એ પ્રકારનો મેસેજ મળે એવા પ્રકારનો કાર્યક્રમ કરતી હોય છે. આ વાર્ષિકોત્સવ છે, વાર્ષિકોત્સવની થીમ છે નયા ભારત. આટલા બધા વર્ષોના સંઘર્ષ પછી આજે જે ભારત નવી એની ઓપ લઈ રહ્યું છે એનો અંદાજો આપણા બાળકોને વાલીને સુધી પહોંચે એના માટે પ્રયત્ન છે, જેમાં ની અલગ અલગ અત્યારે જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓને આપણે એની અંદર આવરી લીધી છે. સાથે સાથે જે ગવર્મેન્ટની યોજનાઓ છે એના દ્વારા જે ભારતને ફાયદો છે, દાખલ કે ઉજ્જવલા યોજના, સ્વચ્છ ભારત અભિયાન છે, સ્કૂલ માટેના પ્રોગ્રામ્સ છે અલગ અલગ, એના જોડે જોડે આર્ટિકલ 370 જે અત્યારે આપણને ખબર છે કે કાશ્મીર આપણું અભિન્ન અંગ હતું અને પાછું ફરીથી આપણી સાથે ઓતપ્રોત થઈ ગયું છે, એ રામ મંદિરનો જે સારો ચુકાદો આવ્યો એ આ બધા પ્રકારના સારા સારા કન્સેપ્ટને અમે લઈ એક સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેનાથી એક અમારા બાળકોની અંદર એક ભારત માટેની એક અલગ લાગણી તૈયાર થાય અને અમારા વાલી જોડે એક સારો સંદેશ પહોંચે. લગભગ 325 એક વિદ્યાર્થી એવા છે, 325 જે વિદ્યાર્થી ભાગ લે છે. અમારી જ વેદાંત એજ્યુકેશન કેમ્પસમાં ચાલતી બીજી જે સ્કૂલ છે, વેદાંત પબ્લિક સ્કૂલ, વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ, એ પણ દર વર્ષે આ પ્રકારના જ કાર્યક્રમ, વેદાંત પબ્લિક સ્કૂલ એનો અત્યારે ફંક્શન થઈ ગયું, એની અંદર પણ એક આપણા ભારતીય ફેસ્ટિવલ જે છે એ ફેસ્ટિવલને લગતો આખો કાર્યક્રમ થયો, કે જેની અંદર આપણા ઉત્સવને એક સાંસ્કૃતિક રીતે કઈ રીતે ઉજવાય, એ ઇવેન્ટ નથી, એક સાંસ્કૃતિક ઉત્સવ છે તો એને કઈ રીતે મનાવવું જોઈએ એનું એક થયું. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ છે એને પણ ભારતના જે જીવન મૂલ્યો છે એ ભારતીય જીવન મૂલ્યો આધારિત આખો કાર્યક્રમ કર્યો, જેમાં ભારતીય જીવન મૂલ્યો, જેમાં રામાયણ એ આદર્શ પાત્ર હોઈ શકે, રામ એ એક આપણા આદર્શ પુરુષ હોઈ શકે એવા પ્રકારની થીમ સાથે કાર્યક્રમ કર્યો. વર્ષ 2020ની વધામણી કરવા માટે અમદાવાદ ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. 2019ને અલવિદા કહીને વર્ષ 2020ની વધામણી કરવા માટે અમદાવાદ ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના મણિનગર વિસ્તારના ખ્રિસ્તી સમુદાય દ્વારા નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે આકાશમાં બલૂન ઉડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂના વર્ષને વિદાય આપી નવા વર્ષની ઉજવણી કરવા માટે અમદાવાદના મણિનગર ખાતે વિશેષ આયોજન કરાયું હતું. મણિનગર સિયોન નગર નજીક આવેલ મેથોડિસ્ટ ચર્ચ મણિનગર દ્વારા બલૂનને હવામાં ઉડાડીને નવા વર્ષને આવકારવા માટે ખ્રિસ્તી સમુદાયના 1500થી વધુ લોકો એકત્ર થયા. અમદાવાદમાં ઠંડીનો ચમકારો, શહેરીજનો ગરમ વસ્ત્રોની ખરીદી કરવા ઉમટ્યા.
સમગ્ર ગુજરાતમાં ઠંડી વધતા હાથ થીજવી દેતી ઠંડી પડી રહી છે. સામાન્ય જનજીવન ઉપર ઠંડી અસર વર્તાઈ રહી છે. અમદાવાદમાં ઠંડીનો ચમકારો થતા લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. અમદાવાદમાં તાપમાન 11.6 ડિગ્રીએ પહોંચતા સામાન્ય જનજીવન ખોરવાયું છે, ત્યારે શહેરમાં ગરમ વસ્ત્રોની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા હતા. અમદાવાદ ખાતે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે ભરાતા તિબેટીર માર્કેટ ખાતે પણ ઠંડીની અસર જોવા મળી રહી છે. અહીં શહેરીજનો મોટી સંખ્યામાં ગરમ વસ્ત્રોની ખરીદી મુરિક્તિ શાહ ફરી મળીશ આવતીકાલે આજ સમય ફક્ત મેશન ન્યૂઝ પર. આભાર.